આગામી તારીખ 29મી મે રવિવારના રોજ ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે આવેલ હેલિપેડ મેદાનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો એક જાહેર કાર્યક્રમ યોજાનાર છે। આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદહસ્તે ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ દ્વારા નવનિર્મિત પોલીસના રહેણાંક બિન રહેણાંક આવાસોનું લોકાર્પણ કરવામાં આવનાર છે। ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની રાજ્ય સરકાર ગુજરાતના નાગરિકોની સુખ સુવિધામાં ઉત્તરોત્તર સુધારો કરી રહી છે। ત્યારે રૂપિયા 23,454.8 લાખના ખર્ચે બનેલ અને 19 રહેણાંક અને 29 બિન રહેણાંક આવાસોના લોકાર્પણ કાર્યક્રમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદહસ્તે યોજાશે। આ કાર્યક્રમની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ નડિયાદના ઇપકોવાળા હોલમાં ખેડા આણંદ જિલ્લા ભાજપ દ્વારા બૃહદ બેઠકનું આયોજન કરાયું હતું। આ પ્રસંગે પ્રભારી મંત્રી મનીષાબેન વકીલ, ખેડા જિલ્લા સંગઠન પ્રભારી ગોરધનભાઈ ઝડફિયા, આણંદ જિલ્લા પ્રભારી અમિતભાઈ ઠાકર, મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ, આણંદ સાંસદ મિતેશભાઈ પટેલ, ગુજરાત પંચાયત પરિષદ પ્રમુખ નયનાબેન પટેલ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ વિપુલભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ વિપુલભાઈ પટેલ, મહામંત્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, વિકાસભાઈ શાહ, નટુભાઈ સોઢા, ખંભાત ધારાસભ્ય મયુરભાઈ રાવલ સહિત બંને જિલ્લાના ચૂંટાયેલા તથા સંગઠનના પદાધિકારીઓ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। પરંતુ ખેરાને આપ્યો છે, જોડે જોડે આણંદ જિલ્લાને પણ આપ્યો છે। આણંદ જિલ્લો આપણે તો સક્સેસ કરીશું, પણ આપણને આણંદ જિલ્લો મદદમાં આવશે અને ખૂબ જ મદદ કરશે એવી આશા વિપુલભાઈ પર રાખું છું। અમે જોન લઈને અમે આણંદે આવીએ છીએ, જોન લઈને અમે ખેરામાં આવો, આ વસ્તુ યાદ રાખજો। એકબીજાના વેવાઈ થવાના છીએ, એટલે આપણે આ પ્રોગ્રામ સક્સેસ કરીએ, એકબીજા અમારો પ્રોગ્રામ તમારો પ્રોગ્રામ ના કરીએ અને ભેગા થઈને સારો પ્રોગ્રામ બનાવીએ। સરકારી નહીં, આ કાર્યક્રમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના તરવરાટનો દર્શન થાય એના માટેનો કાર્યક્રમ છે। અને એટલે આવનારા દિવસોમાં ઘણા બધા કાર્યક્રમ આવશે, પણ આ કાર્યક્રમ ખેડા જિલ્લાના એક એક બુથમાંથી કમસે કમ 25 કાર્યકર્તા આવવા જોઈએ। ત્યારે ગોરધનભાઈએ સંખ્યા માટે કહેવું પડે એ જ આપણા માટે આશ્ચર્યની વાત છે। આ અમિતભાઈ શાહ ભારતમાં ક્યાંય પણ જાય ને તો ક્યાંય પણ 2-2.5 લાખથી ઓછા લોકો ભેગા ના થતા હોય, અને જે સરકારના પહેલા મંત્રી છે અને ખેડા અને આણંદ તો આખા દેશમાં સહકારની ઓળખ છે, એ જગ્યા ઉપર જયારે અમિતભાઈ આવવાના હોય, પોલીસના આવાસનું લોકાર્પણ થવાનું હોય,